Hello, friends. Welcome to our YouTube channel, Radio Gujarat. તો હાલમાં જ હવે થોડા સમયમાં આપણી સ્કૂલો ઓપન થઈ ગઈ છે, કોલેજો પણ સ્ટાર્ટ થઈ ગઈ છે. તો હવે આપણે આવા સમયમાં આપણે સારામાં સારી તૈયારી કરી શકીએ, સારામાં સારી મહેનત કરી શકીએ. અને બધાના મોસ્ટ ઓફ પ્રશ્નો હોય છે કે મને વાંચેલું યાદ રહેતું નથી. બરાબર છે. બરાબર છે. વાંચેલું ભૂલી જવાય છે. ધ્યાન આપી શકાતું નથી. આવા બધા પ્રશ્નો બધાને રહેતા હોય છે. તો આજે આપણે ખાસ એના માટે એક મેથડ લઈને આવી રહ્યા છે રિવિઝનની. આ રિવિઝન આપણે બધા જો કરીશું તો બધા જ વિદ્યાર્થીઓને લાભ થશે. ખાસ કરીને ધોરણ 10th વાળા, કોઈ પણ 11th 12th સાયન્સ, કોમર્સ, આર્ટ્સ, બધા જ જેટલા પણ વિદ્યાર્થીઓ છે એ બધાને આ મેથડ દ્વારા સારામાં સારું એ ભણી શકે છે. કોમ્પિટિટિવ એક્ઝામ આપતા હોય, બરાબર છે, ગવર્મેન્ટ એક્ઝામ આપતા હોય, તો તમામ જેટલા પણ વિદ્યાર્થીઓ છે તે તમામ વિદ્યાર્થીઓના રિવિઝન મેથડ દ્વારા એ સારામાં સારું સ્કોરિંગ કરી શકે છે. તમે એમ હોય તો 21 ડે નો ચેલેન્જ લઈ શકો છો. 21 ડે સુધી આ રિવિઝન પ્રોસેસ જે હું તમને આખા વિડીયો દરમિયાન જે સમજાવવા જઈ રહ્યો છું તે તમે આ 21 ડે ચેલેન્જની વિડીયો તમે જોશો અને આ રિવિઝન મેથડથી તમે જો રિવિઝન કરશો તો હું માનું છું કે તમારા જે વાંચેલું જે યાદ રાખવાની જે પ્રક્રિયા છે એમાં ખૂબ સારામાં સારો વધારો થશે. તો છેક સુધી આ વિડીયો જુઓ અને જે આ હું રિવિઝનની જે મેથડ, જે સાયન્ટિફિક રિવિઝનની મેથડ જે તમને સમજાવવા જઈ રહ્યો છું તે વિશે આપણે આ વિડીયોમાં જોવાના છે. તો અને 21 દિવસ સુધી જો તમે આ રિવિઝન મેથડ અપનાવશો તો તમારા પ્રોગ્રેસમાં વધારો થતો જોવા મળશે. તો આપણે વધુ સમય ન લેતા ચાલુ કરીશું. તો સૌ પ્રથમ તો આપણે જોઈએ આગળ કે રીઝન ફોર રિવિઝન. તો આપણે આગળ જોઈશું કે રિવિઝન કેમ કરવું જોઈએ. તો રિવિઝન આપણે કેમ કરવું જોઈએ કે આ વાંચેલું બધું યાદ રહે આપણને, બરાબર છે. બીજું છે કે લાંબા સમય સુધી યાદ રાખવા માટે આપણે રિવિઝન કરવું જોઈએ. પરીક્ષામાં સારામાં સારું લખી શકાય. આવા ઘણા બધા કારણો છે. તો આપણે બધાનો એક પ્રશ્ન રહેતો હોય છે કે મને યાદ રહેતું નથી. તો મને વાંચેલું યાદ રહેતું નથી, મને લાંબા સમય સુધી યાદ રહેતું નથી, ટૂંકા સમય સુધી જ મને યાદ રહે, થોડાક સમયમાં હું ભૂલી જાઉં છું. તો આપણે આગળ આપણે એક રેશિયો જોઈશું કે આપણે જે વાંચીએ છીએ તે કેટલા સમય સુધી આપણને યાદ રહેશે. તો અહીંયા આગળ એક ફોરગેટિંગ સ્ટ્રેટેજી છે. ફોરગેટિંગ ડેટા આપણે આગળ જોઈએ તો ફોરગેટિંગ ડેટા આગળ આપણે એવું કહે છે કે એક આલેખ છે. તો યાદ રાખવાનો શક્તિ જે છે 24 કલાકમાં 24 અવર્સમાં આ જે ડેટા છે એ 1 ડે નો છે. 1 ડે ડેટા જે આપણે અહીંયા આગળ આપણે આટલું 100% યાદ રહેતું હોય છે, પછી ધીરે ધીરે થઈને 10% સુધી પહોંચી જાય છે, બરાબર છે. તો આપણે આખા દિવસમાં જો આપણે જોઈએ તો આ રેશિયો આપણે આટલો સાવ અહીંયા આગળ સુધી એ પહોંચી જાય છે. મતલબ આપણને જ્યારે ભણી છે ત્યારે 100% યાદ રહે છે, પરંતુ 24 કલાક જો આપણે આગળ પૂરા થશે ત્યારે એ વાંચેલું રહી જશે માત્ર 10 થી 20% જ, બરાબર છે. તો આપણે જો રિવિઝન નહીં કરીએ તો આ આપણને બધું વાંચેલું એ યાદ રાખી શકીશું. આપણે વાંચેલું યાદ
રાખીશું નહીં. તો આપણે આગળ જોયું કે આજે ફોરગેટિંગ ડેટા એટલે કે જે ભૂલવાની શક્તિ છે તે આપણી કેટલી થઈ જશે 24 કલાકમાં 10 થી 20% જ આપણે વસ્તુ યાદ રાખી શકીએ છીએ. તો હવે આપણે આગળ જોઈશું કે રિવિઝન કેવી રીતે કરવાનું છે. બરાબર છે. ઓકે, તો આપણે આગળ બધા જોઈએ. રિવિઝન. ઓકે, રિવિઝન શબ્દ જોઈ લે પહેલા. રિવિઝન. તો રિવિઝન એટલે કે વસ્તુઓને ફરીથી જોવું. શું કે છે આગળ? વસ્તુને ફરીથી જોવું અથવા વાંચવું વગેરે એવું આપણે કહી શકીએ. રિવિઝન ફરીવાર એટલે કે તમે જેટલી પણ વાર વધારેમાં વધારે એ વસ્તુને જોશો, વધારેમાં વધારે વાર એ વસ્તુને વાંચશો, તો એ વસ્તુ તમને યાદ રાખવાની પૂરેપૂરી 100% સંભાવના છે. પરંતુ તો જો તમે એ વસ્તુને જોશો જ નહીં, એ વસ્તુનું રિવિઝન જ કરશો નહીં, તો તમને એ વસ્તુ યાદ રહી શકશે નહીં. આપણે રિવિઝન એટલે કે ઉપરથી જ નજર રાખીને જોવાનું છે. બરાબર છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે અહીંયા આગળ બે વસ્તુ જોવાની છે. તો આપણે અહીંયા આગળ ભણીએ છીએ બે પ્રકાર. એક તો ટી એટલે કે થિયરિકલ અને બીજું કે એલ એટલે કે દાખલા જેવું. તો થિયરીમાં આપણે જોઈએ તો કે સાયન્સ આવશે, એસએસ આવશે, ગુજરાતી, હિન્દી, એ બધા વિષયો આપણે આવશે. જ્યારે ન્યુમેરિકલ્સમાં શું આવશે કે આપણે ફિઝિક્સ આવશે, મેથ્સ આવશે, એવા બધા વિષયો આગળ આપણે આવશે. તો બંને માટે અલગ અલગ સ્ટ્રેટેજી છે. એક તો આપણે પહેલા જોઈ લઈએ કે રિવિઝન છે એક શોર્ટ ટર્મ છે, શોર્ટ ટર્મ, અને બીજું છે લોંગ ટર્મ. લોંગ ટર્મ રિવિઝન અને શોર્ટ ટર્મ રિવિઝન. હવે શોર્ટ ટર્મ રિવિઝન જે છે એ છે ડેલી બેઝિસ. ડેલી બેઝિસ એટલે કે દરરોજ કરવાનું છે. દરરોજ કરવાનું છે. શોર્ટ ટર્મ એટલે કે દરરોજ. પહેલામાં પહેલું છે કે આપણો ક્લાસ પત્યાના પછી 10 મિનિટ એટલે કે આપણે જે પણ ભણાવવામાં આવે છે એની 10 મિનિટ પછી આપણે ભણી લઈએ. આપણા મેડમ સર ભણાવી દે ત્યાર પછી 10 મિનિટમાં જે પણ ભણ્યા છે એનું આપણે એક ફટાફટ રિવિઝન કરી લેવાનું છે. ત્યારબાદ ક્લાસની પહેલા અને ક્લાસ પછી બીજા દિવસે ક્લાસ પહેલા 5 થી 10 મિનિટ આપણે એનું રિવિઝન કરવાનું છે. બીજું કે આપણે જ્યારે ઘરે જઈએ, ઘરે જઈને જેટલા પણ વિષય ભણ્યા છે એ તમામ વિષયનું આપણે 10-10 મિનિટ રિવિઝન કરી લેવાનું છે, જેથી આપણને બધા જ આપણને યાદ રહી જાય. એ બંને માટે લાગુ પડે છે. થિયરી અને ન્યુમેરિકલ એ બંને માટે આ શોર્ટ ટર્મ રિવિઝન આપણે કરવાનું છે. આ દરરોજ તમે 21 દિવસ માટે કરશો તો હું માનું છું કે તમારા યાદ રાખવાની જે પ્રોસેસ છે એ ખૂબ જ સારામાં સારી થઈ જશે. તમે મને યાદ કરશો. ઓકે, હવે લોંગ ટર્મ છે એમાં આપણે 7 ડેની સ્ટ્રેટેજી બનાવવાની છે. દરરોજ દર 7 દિવસે આપણે જે પણ ભણ્યા છે એનું ફરી અને ફરી યાદ રાખવાનું છે. હવે એમાં જો એક થિયરી બેઝ હોય અને ન્યુમેરિકલ બેઝ હોય, તો થિયરિકલ બેઝ હોય એમાં આપણે શોર્ટ નોટ્સ બનાવવાની છે. થિયરિકલ હોય અને દાખલા હોય એમાં પ્રેક્ટિસ કરવાની છે દાખલાની. દર 7 દિવસે જેટલું પણ ભણ્યા છે, જેટલા પણ થિયરી ભણે છે, જેટલું પણ ભણે છે એની તમે વાંચીને શોર્ટ નોટ્સ બનાવી દો. અને શોર્ટ નોટ્સ બનાવીને આપણે દર 7 દિવસે આપણે વાંચવાનું છે. એમાં પણ સેશ પણ આપણે ચલાવી લેવાનું નથી. દર 7 દિવસે આપણે એ વાંચવાનું છે. તો આ થઈ આપણી શોર્ટ ટર્મ અને લોંગ ટર્મ રિવિઝન. ત્યારબાદ આપણે એક લાસ્ટ રિવિઝન છે કે એક મંથમાં આપણને ટેસ્ટ આવે અથવા બીજી કોઈ પણ એક્ઝામ આવે, મંથલી એક્ઝામ આવે, તે મંથલી એક્ઝામમાં આપણે આ બધું જ આખા મહિનામાં જેટલું પણ વાંચ્યા છે એ બધાનું રિવિઝન કરવાનું છે. એ ન્યુમેરિકલ હોય અથવા થિયરિકલ હોય, તમામ વસ્તુ આપણે એ મહિના દરમિયાન રાખવાની છે. પેલી દરરોજની દરરોજ જે આપણે રિવિઝન કરવાનું છે એ તો કરવાનું જ છે. ત્યારબાદ આપણે
લોંગ ટર્મ રિવિઝન એટલે કે દર 7 દિવસે આપણે જે સ્ટ્રેટેજી બનાવી છે એ 7 દિવસે દરરોજ આપણે એનું રિવિઝન શોર્ટ નોટ બનાવીને એ ઉપર વાંચી જવાનું છે. એનાથી આપણને ખૂબ જ સારામાં સારું યાદ રહેશે. આ પ્રેક્ટિસ આપણે 21 દિવસ સુધી કરીશું તો તમને જણાશે કે આપણો પ્રોગ્રેસ કેવી થઈ રહી છે. બીજું, આપણે કઈ પણ વસ્તુ બાકી રહી જતી હોય ભણવાની, યાદ રાખવાની, તે બધું કામ આપણે કરીશું સન્ડે. જે પણ બાકી રહી ગયું છે, જે પણ યાદ રાખવાનું બાકી રહી ગયું છે, વાંચવાનું બાકી રહી ગયું છે, અથવા આપણે ભણવાનું બાકી રહી ગયું છે, તે વસ્તુ આપણે કરીશું દર રવિવારે. રવિવારનો દિવસ એવો હોય છે કે જે આપણે ફ્રી હોય છે, પણ આપણે એને થોડોક સમય આપી અને આ બધી જે બાકી રહી ગયેલી વસ્તુઓ પર ફોકસ કરીશું તે આપણા માટે ખૂબ જ સારો રહેશે. ઓકે, હવે છે શોર્ટ ટર્મ જે રિવિઝન છે એમાં છે એક્ટિવ રિકોલ મેથડ. એટલે કે આપણે જે પણ વાંચીએ છે, આપણે બુક એક વાંચી કાઢી, બરાબર, તેનું પછી વિઝ્યુઅલાઇઝેશન, એનું વિઝ્યુઅલાઇઝેશન કરવાનું. એટલે કે એ વસ્તુઓને આપણે આપણા આંખો બંધ કરી અને મગજમાં એ બધી ચિત્ર સ્વરૂપે જોવાની છે અને બુક બંધ કરી અને યાદ રાખવાનો કોશિશ કરવાની છે. આ વસ્તુ કરશો તો તમે ઘણા લાંબા સમય સુધી એને યાદ રાખી શકશો, બરાબર છે. એમાંથી માઇન્ડ મેપ આપશે અને માઇન્ડ મેપ બનવાથી તમે વસ્તુઓને ખૂબ જ સારી રીતે યાદ રાખી શકો. બીજું છે ફિંગર ટીપ. જ્યારે આપણે વાંચીએ ત્યારે આ વાંચેલું હોય તેને લીટી આઠથી લીટી આમ કરતા હોય એ રીતે આપણે કરીને શબ્દો જોતા શબ્દને અડીને ટચ કરીને શબ્દોને આપણે ટચ કરીને ભણતા વાંચીશું તો આપણને એ વધારેમાં વધારે યાદ રાખી શકશે. વર્ડને આપણે ટચ કરવાનું છે. બીજું, જો આપણે કરી શકીએ તો જેટલા પણ આઈએમપી વર્ડ્સ છે એને આપણે શું કરી શકીશું, હાઇલાઇટ્સ કરી શકીશું. હાઇલાઇટ શબ્દોને આપણે ફટાફટ જો જોઈ લઈશું તો એ હાઇલાઇટ શબ્દો આપણે મગજમાં ફિટ થઈ જશે. અને જો હાઇલાઇટ કરીશું તો સારામાં સારું આપણે વાંચીશું. બીજી મેથડ છે રિવિઝનની કે બીજાને ભણાવવાથી. જો આપણે બીજા વિદ્યાર્થીઓને આપણે જે ભણ્યા છે એ વસ્તુઓને ભણાવીશું તો વધારે યાદ રાખી શકીશું. આપણે જો જેટલું ભણ્યા છે એ બીજાને ભણાવવા જઈશું ને તો તમને જણાશે કે આપણું એટલું રિવિઝન પણ થઈ જશે અને યાદ પણ વધારે સારું રહી શકે. તો આ પણ એક મેથડ છે યાદ રાખવાની. બીજું છે કે હેડલાઇન જે હોય છે એ હેડલાઇન તમારે એવરી ડે, એવરી વીક એ આપણે હેડલાઇન જોતા દરરોજ એકવાર રિવિઝન કરી લઈશું તો એ પણ એકદમ સારામાં સારું છે. બીજું ખાસ કે આપણે 10th અને 12th સ્ટુડન્ટ છે એ લોકોને રિટન એક્ઝામ હોય છે તો રાઇટિંગની જેટલી પ્રેક્ટિસ કરીશું એટલું તમારા માટે ખૂબ સારું છે. રાઇટિંગની પ્રેક્ટિસ એ મોસ્ટ ટાઈમ છે, કારણ કે આપણે એક્ઝામમાં શું છે, રિટન બેઝ એક્ઝામ છે. તો આપણે જેટલું પણ વાંચીશું એ જો લખીએ નહીં તો તમે એને સારામાં સારું તમારી એક્ઝામમાં તમે પરફોર્મ કરી શકશો નહીં. તો જેટલું પણ તમે લખશો ને એટલું તમને વધારે યાદ રહેશે, બરાબર છે. હવે આપણે જે બધી રિવિઝનની આ મેથડ સમજાઈ છે, બરાબર છે, એમાંથી મને હું ધારું છું ત્યાંથી 100માંથી એક જ જણ એટલે કે 1% લોકો આ વસ્તુઓને ફોલો કરશે, બરાબર છે. જો હું ધારું છું ત્યાં સુધી તમે આ વસ્તુઓનો 21 ડેનો ચેલેન્જ સ્વીકારો. પછી તમારી જે પ્રોગ્રેસ થાય એ નોંધો કે મને યાદ રાખવાની શક્તિ કેટલી વધી ગઈ છે મારી. જો તમારી શક્તિ જો વધી ગઈ 21 દિવસ પછી તમે મને કમેન્ટ કરીને જણાવો કે આ વસ્તુ કેટલી ફાયદાકારક છે તમારા માટે. પણ જો 21 દિવસ સુધી રોજ આ જે શોર્ટ ટર્મ રિવિઝન ક્લાસના અંતે, ક્લાસના પછી, બીજા દિવસે અને 7 દિવસનું રિવિઝન અને મંથલી રિવિઝન જો આ તમે કરશો તો હું માનું છું કે તમે 100% સારામાં સારું યાદ રાખી શકશો. જો આ વસ્તુ જો તમને ઇફેક્ટ કરી હોય ને આ વસ્તુ તમને જો રિવિઝનની સારી લાગી હોય તો તમે તમારા એક મિત્રને તો ખાસ આ વિડીયો તમારા એક મિત્ર સુધી પહોંચાડો, જેથી કરીને એ પણ આટલું સારું કામ કરી શકે, પરીક્ષામાં પણ સારામાં સારું યાદ રાખી શકે અને સારામાં સારું ભણી શકે. તો આ
તમને મેથડ યાદ સારામાં સારી લાગી હોય રિવિઝનની, તો તમે મને લાઈક કરી શકો છો તો આ વિડીયોને. અને 21 દિવસ પછી જો તમને આ મેથડનો પ્રોફિટ થયો હોય, તમારા રીડિંગ ગ્રોથ, તમારો યાદ રાખવાની ગ્રોથ જો વધ્યો હોય, તો એ પણ તમે મને કમેન્ટમાં જણાવી શકો છો. વિડીયો સારી લાગી તો તમે લાઈક કરો, કમેન્ટ કરો. બીજી પણ કોઈ પણ પ્રકારની વિડીયો જોઈતી હોય તો તમે મને કમેન્ટમાં જણાવી શકો છો. ઓકે, ચાલો બાય, થેન્ક યુ.